नमस्कार मित्रों, हूँ छू कौतुक सर, हस्तेश्वर स्कूल। आज आप विज्ञान लैक्चर की बात करूँ तो विज्ञान में तेरे आज आप एसिड बेस है यहाँ विषे बात करूँ। तो फर्स्ट ऑफ ऑल मित्रों, तुमने जो एसिड है तो एसिड को कहवाश के एसिड ना अपने खबर हो एसिड के स्वादे खाटा होने बीजी वस्तु के एसिड के आप खास ध्यान रखू स्वादे के खाटा। बीजी वस्तु कि जलद हे तो के जलद एट के दाहक। तमने खबर है कि एसिड तर पड़े तो तेरे शूँ थे चामड़ी बढ़ी जाए का तो कोईपण जात इफेक्ट थती हो एसिड टूक में क्या हे जलद हे। हमें बीजी एक वस्तु तरी पास मित्रों बीजी बात करीस कि एसिड है तो तुमने लिटमस पेपर ने एक बात करीस कि लिटमस पेपर आए थे आ वस्तु प्रेक्टिकली बहुत सरस बताई सकते हैं अपनी लेबोरेटरी में। तो लिटमस पेपर आए थे तो एसिड शू करत हो भूरा लिटमस पेपर हो तो जो भूरु लिटमस पत्र है ये शू कर लाल बना शू बना एसिड शू कर भूरु लिटमस पत्र है ये शू बना लाल। टूंक में आने शू कही अपने सीम्पल भाषा से शू लख अपने ए भूला शू लखाश ए भूला एसिड शू कर भूरा लिटमस पत्र ने शू बना लाल। हवे आ तो मैं तमारी पासे एनी बात करी के एसिड नी बात करी। हवे तमारी पासे हूँ जे बात करीश के एसिड बे प्रकारना होय छे एक प्रबल एसिड होय छे अने बीजा होय छे निर्बल एसिड। हजु एक तमारे एसिड में जे लखवू होय तो एसिड नी जे पीएच छे ए केटली हशे लेस देन 7। तमने मित्रों खबर होय छे के जे पीएच छे तमने अत्यारे आ सको डिस्कशन नहीं करू पण पीएच नी जे किंमत छे 0 थी 14 नी वच्चे होय छे। केटली किंमत होय छे के जे पीएच होय छे खास ध्यान राखशो तमारी पासे जे मित्रों जे अहीं जे मेन जे बात करा के छे के आपणे वात करी छे पीएच छे एनी किंमत केटली होय छे के 0 थी 14 नी वच्चे होय छे एमां जे 7 0 थी 7 होय छे ई जे पीएच कोणी होय छे एसिड नी पीएच होय छे। खास ध्यान राखशो के 0 थी 7 जे पीएच होय छे ए पीएच कोणी होय छे एसिड नी अने 7 थी 14 जे पीएच होय छे ए पीएच कोणी होय छे बेज नी। ख्याल आवी ग्यो के नहीं ग्यो क्लियर मित्रों। हवे हुं तमारी पासे आ वस्तु तमारे मित्रों नोट डाउन करी राखवानी छे ने आ तमारे एकदम बेसिक संकल्पना छे। હવે તમારી પાસે મિત્રો બીજી વાત કરીએ છે કે એસિડની તમારી પાસે જે મેઇન જે વાત કરાકે છે કે એસિડ બે પ્રકારના હોય એસિડ બે પ્રકારના કયા કયા એસિડ હશે પ્રબળ એસિડ હશે અને બીજા એસિડ કેવા હશે આપણી પાસે નિર્બળ એસિડ। તો મિત્રો તમને ખ્યાલ હોય કે જે પ્રબળ એસિડ કયા કયા તમારા જે 10માના જે કોર્સમાં છે તો પ્રબળ એસિડ આપણી પાસે કયા કયા છે ખાસ ધ્યાન રાખશો HCl હાઇડ્રોક્લોરિક એસિડ H2SO4 सल्फ्यूरिक एसिड और बीजू है HMO3 तो आने तब शू लखशो नाइट्रिक एसिड। खास ध्यान रखो तमने ख्याल है कि प्रबल एसिड क्या क्या है HCl H2SO4 HMO3 ख्याल आई गयो ना गयो क्लियर। हवे बीजी बात करशुं कि जे निर्बल एसिड है तो निर्बल एसिड ना तमारी पासे नाम लखशु फॉर्मिक एसिड है और बीजू नाम छे आनुं इथेनोइक एसिड का तो एसिटिक एसिड शू नाम छे एसिटिक एसिड। आ सूत्र कोनुं छे फॉर्मिक एसिड नुं मित्रों शेनुं सूत्र छे फॉर्मिक एसिड अने आ कोनु छे एसिटिक एसिड कोनु सूत्र छे एसिटिक एसिड। तमे ध्यान राखशो के फॉर्मिक एसिड मां कार्बन नी संख्या केटली छे एक छे तो एना हिसाबे फॉर्मिक एसिड नुं बीजो नाम शुं छे मिथेनोइक एसिड। शुं नाम छे बीजो नुं फॉर्मिक एसिड नुं बीजो नाम शुं छे मित्रो मिथेनोइक एसिड। शुं नाम कहेवाशे मिथेनोइक एसिड एक कार्बन छे एना हिसाबे मिथेनोइक एसिड। अहीं केटला कार्बन छे बे तो आना हिसाब से एसिडिक एसिड नुं नाम शुं छे इथेनोइक एसिड। शुं नाम छे इथेनोइक एसिड। बोलो मित्रों तमने आटलो शुं ख्याल आई गयो नहीं गयो क्लियर। निर्बल एसिड बधा बहु छे पण तमारी पासे हुं अत्यारे खाली आ बे ज निर्बल एसिड नी वात करीश। हवे मित्रों तमारी पासे एक बीजी वात करी राखी छे के प्रबल एसिड छे अने निर्बल एसिड। प्रबल एसिड कोने कहेवाशे जे पाणी मां संपूर्णपणे ओगळी जशे तो एने शुं कहेवाशे प्रबल एसिड अने जे पाणी मां केवो ओगळशे ઓછું ઉંગાડશો તો એને શું કહેવાશે નિર્બળ એસિડ। અત્યારે આપણે એના વિશે બહુ ડિસ્કશન નહીં કરીએ પણ તમારે ખાલી અત્યારે આના આટલા ખાલી તમારે નામો યાદ રાખવાના છે। ખ્યાલ આવી ગયો કે નહીં ગયો મિત્રો તમે આટલી વસ્તુ તમે પહેલા નોટ્સ કરી લેજો। હવે આ તો તમારી પાસે એસિડની વાતચીત થઈ હવે નેક્સ્ટ તમારી પાસે વાત કરી છે બેઝની। હવે તમારી પાસે જે બેઝ છે તો ફર્સ્ટ ઓફ ઓલ બેઝ છે તો બેઝ કેવા હશે ચીકણા હશે। કેવા હશે બેઝ ચીકણા હશે આ વસ્તુ તમે લેબોરેટરીમાં બતાવી શકાય છે બેઝ કેવા હશે ચીકણા હશે। બીજા વસ્તુ કે એસિડ સ્વાદે ખાટા હશે બેઝ કેવા હશે તુરા હશે બેઝ કેવા હશે તુરા હશે।
બીજી વસ્તુ કે જે બેઝ છે એની પીએચ કેટલી હશે 7 કરતાં વધારે કેટલી પીએચ હશે મિત્રો 7 કરતાં વધારે ખ્યાલ આવી ગયો ફ્રેન્ડ ક્લિયર કે નહીં તમારે આ ત્રણ વસ્તુ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે બેઝ કેવા હશે તુરા હશે બીજી વસ્તુ કે કેવા હશે ચીકણા હશે અને એની પીએચ કેટલી હશે 7 કરતાં વધારે હશે ખ્યાલ આવી ગયો ફ્રેન્ડ ક્લિયર હવે તમારી પાસે સેમ વસ્તુ તમારી પાસે મિત્રો વાત કરીએ છે કે બેઝ ના કેટલા પ્રકાર પડશે બે તો બેઝ ના કયા કયા પ્રકાર પડશે પ્રબળ બેઝ અને બીજા કયા છે નિર્બળ બેઝ તો તમારી પાસે પ્રબળ બેઝ તો તમારી પાસે નામ લખશું તો પ્રબળ બેઝ તમારી પાસે ખ્યાલ હોવો જોઈએ કે NaOH સોડિયમ હાઇડ્રોક્સાઇડ પછી વાત કરાય છે કે KOH પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ પછી જે BaOH ટ્વાઇસ બેરિયમ હાઇડ્રોક્સાઇડ આ બધા બેઝ કેવા છે પ્રબળ બેઝ ધારો કે બેરિયમ હાઇડ્રોક્સાઇડ કરતા આપણે લખીએ છીએ બેટર છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ તમે આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ લખજો અત્યારે તમારે એના વિશે વાત કરશું બે સોડિયમ હાઇડ્રોક્સાઇડ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કેવા કેવા છે પ્રબળ બેઝ કેવા છે અને નિર્બળ બેઝ છે તમારે ખાલી એક જ યાદ રાખવાનું છે કે NH4OH તો NH4OH એને શું કહેવાશે એમોનિયમ હાઇડ્રોક્સાઇડ ખ્યાલ આવી ગયો કે નહીં આવી ગયો ક્લિયર મિત્રો તો તમને આમાં કઈ છે નહીં તમારે ખાલી આટલું ધ્યાન રાખવાનું છે કે બેઝ છે ફરીથી હું તમને એકવાર રિપીટ માર લઉં તો બેઝ ને આપણે કયા કયા મુદ્દા શીખ્યા ફર્સ્ટ ઓફ ઓલ બેઝ કેવા હશે ચીકણા હશે બીજી વસ્તુ સ્વાદે કેવા હશે તુરા હશે એની પીએચ કેટલી હશે 7 કરતા વધારે હશે ખ્યાલ આવી ગયો નહીં ગયો ક્લિયર અને બેઝ ના આપણી પાસે પ્રકાર શીખી ગયા કયા કયા પ્રબળ બેઝ અને નિર્બળ બેઝ તો પ્રબળ બેઝ કયા કયા છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બેઝ કેવા છે પ્રબળ છે અને નિર્બળ બેઝ કયા કયા છે આપણી પાસે NH4OH ખ્યાલ આવી ગયો નહીં ગયો ક્લિયર હવે બીજી વસ્તુ તમારી પાસે વાત કરીશ કે એસિડ અને બેઝ એક આ સરસ સમજવાનું છે હું તમને એક બે એક્ઝામ્પલ લઈશ એસિડ અને બેઝ જ્યારે ભેગા થાય છે એક તે શું બને છે ક્ષાર અને બીજું શું બને છે પાણી શું બને છે એસિડ અને બેઝ જ્યારે ભેગા થાય ત્યારે શું બનતું હોય છે મિત્રો ક્ષાર અને પાણી બનતું હોય છે તો તમને મિત્રો ખ્યાલ હોવો જોઈએ કે હું તમારી પાસે કોઈ પણ એક એસિડ લઈશ તો ધારો કે આપણે એક પ્રબળ એસિડ લઈએ છીએ તો પ્રબળ એસિડ માં આપણે લખીએ છીએ HCl અને એક બેઝ લઈએ છીએ બેઝ આપણે લઈએ છીએ NaOH તો આપણી પાસે આ એક્ઝામ્પલ લખી રહ્યા છે તો તમે આ ખાસ ધ્યાન રાખશો કે HCl ને તમે તોડો કે રીતે ભાગ પડે HCl ના H+ Cl- સેમ વસ્તુ NaOH ને તમે તોડો તો આ ભાગ શું હશે OH- અને Na+ હવે તમારે શું કરવાનું છે કે હવે તમારે મિત્રો શું કરવાનું છે કે પ્લસ સાથે માઇનસ અને માઇનસ સાથે પ્લસ તો અહીંયા શું બની ગયું NaCl અને બીજું શું બન્યું પાણી H OH- તો ખ્યાલ આવી ગયો કે નહીં ક્લિયર કે નહીં મિત્રો ક્લિયર તો એસિડ અને બેઝ ભેગા થઈને શું બને છે ક્ષાર અને પાણી હવે આપણે સેકન્ડ એક્ઝામ્પલ લઈએ છીએ મિત્રો તમને વસ્તુ ખ્યાલ આવે છે કે નથી આવતો તમે કોઈ પણ એવું નથી કે તમે કોઈ પણ એક્ઝામ્પલ લઈ લો છો ધારો કે હું અહીંયા લખું છું H2SO4 શું લખું છું H2SO4 લખું છું સલ્ફ્યુરિક એસિડ લખું છું અને ધારો કે હું બેઝ લખું છું NH4OH કોઈ પણ લેવાય તમારો ઈચ્છા અહીંયા લખું છું NH4OH શું લખું છું NH4OH તો H2SO4 છે તો SO4 નો ચાર્જ તો શું હોય બકા -2 સલ્ફેટ કહેવાય અને બે હાઇડ્રોજન છે એટલે હાઇડ્રોજન ચાર્જ શું હશે +1 પણ હાઇડ્રોજન કેટલા છે બે છે એનું શું લખીશ તો H+ લખીશ હવે NH4OH છે તો અહીંયા NH4 નો ચાર્જ શું હશે બકા NH4 પ્લસ અને OH નો ચાર્જ શું હશે માઇનસ હવે તમે ધ્યાન રાખો કે અહીંયા 2H+ છે અને અહીંયા OH- છે હવે અહીંયા બે પ્લસ છે અને એક અહીંયા OH માઇનસ છે એટલે અહીંયા શું છે H+ ને OH માઇનસ છે તો H+ ને OH માઇનસ ભેગા થઈને શું બનાવશે H2O બનાવશે સિમ્પલ વસ્તુ છે H+ અને OH માઇનસ ભેગા થઈને કેટલા બનશે H2O પણ હાઇડ્રોજન કેટલા છે તમારી પાસે આની આગળ બે છે તો એના હિસાબે મારે અહીંયા કેટલા કરવા પડશે બે અહીંયા બે કરીશ તો અહીંયા પણ કેટલા કરવા પડશે બે તો અહીંયા પણ કેટલા કરવા પડશે બે તો અહીંયા કેટલા લખાશે બે ખ્યાલ આવી ગયો નહીં ક્લિયર તો હવે તમારી પાસે બીજું દેખીએ કે NH પર પ્લસ છે એટલે આપણે પહેલા શું કર્યું પ્લસ અને માઇનસ જોઈન કરે હવે આપણે શું કરશું આ પ્લસ અને આ ભાગ તો હવે આપણને ખ્યાલ છે કે NH4 બે છે અને SO4 એક છે તો શું લગાશે NH4 ટ્વાઇસ SO4 તો આને શું લગાશે એમોનિયમ સલ્ફેટ ખ્યાલ આવી ગયો કે નહીં ક્લિયર મિત્રો તમે બધા બહુ એક્ઝામ્પલ હું તમને તમને એક આપું છું એક્ઝામ્પલ તમે જાતે પ્રેક્ટિસ કરજો તો તમારી પાસે એક એક્ઝામ્પલ આપ્યું છે કે HNO3 વત્તા CaOH ટ્વાઇસ આ તમને મેં એક એક્ઝામ્પલ આપ્યું છે આ એક્ઝામ્પલ તમારે જાતે કરવાનું છે અને ચોથું એક એક્ઝામ્પલ આપું છું કે HNO3 વત્તા KOH મિત્રો તમે આ એક્ઝામ્પલ જાતે કરજો અને તમે કમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો જેથી તમને આઈડિયા આવશે
હું તમારો આન્સર આપીશ. જો તમને મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સને તમે ફોરવર્ડ કરી શકશો અને તમે તેને લાઈક પણ કરી શકશો. થેન્ક્સ ફોર વોચિંગ.